ઉધરસના પ્રોબ્લેમ માટે આ એક લાકડી અને ચૂર્ણ કાફી 100% ફાયદાકારક. ઉપચારમાં આપનું સ્વાગત છે. બધાનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે ઈશ્વર પાસે મિત્રો જે પણ લોકોને ઉધરસનો પ્રોબ્લેમ હોય એને મૂંઝાવાની જરૂર નથી. એક મુલેઠી એટલે કે જેઠીમલની લાકડી લઈ લેવાની છે. એને તમે દિવસમાં 7 થી 8 વાર સૂચશો એટલે તમને 100% સારું થઈ જશે. એમ ન ફાવે તો તમે એનો પાવડર બનાવી અને ગરમ પાણીમાં ઉકાળી અને પીશો એટલે તમને 100% રાહત મળશે. 100% ઘરેલું દેશી ઉપચાર છે અને અજમાવેલો ઉપચાર છે, તો અવશ્ય કરજો, જેથી કરીને જે પણ લોકોને ગળાની સમસ્યા છે તેમાં 100% રાહત મળશે. આશા રાખું છું આ વિડીયો ગમ્યો હોય તો વધારેથી વધારે લોકોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઘરેલું ઉપચારમાં જોડાવા બદલ આપનો આભાર. થેન્ક યુ.